આ એક હર્બલ પાણી શિયાળાની દરેક તકલીફો જેવી કે શરદી, ખાંસી, શ્વાસ ચડવો કે સાઇનસ થવો એની માટેનો રામબાણ ઈલાજ છે, જેની માટે 100 ml જેટલા ગરમ પાણીમાં અડધી ચમચી જેઠી મધનો પાવડર અને અડધી ચમચી તાલી સાદી ચૂર્ણનો પાવડર મિક્સ કરી નવશેકું ગરમ કરીને પીવાનું રાખો. આ પ્રયોગ તમે 3 થી 4 દિવસ કરશો તો શરદી, ખાંસી કે શ્વાસ માટે તમારે અવારનવાર દવા લેવાની જરૂર નહીં પડે અને તમારી ઇમ્યુનિટી પણ સ્ટ્રોંગ થશે. સાથે સાથે જો વાયરલ ઇન્ફેક્શન થયું હોય તો હલકો ખોરાક રાખો, પ્રવાહી વસ્તુ જેવી કે પાણી, સૂપ, દાળ કે કઢી એનો ઉપયોગ વધારે કરો, સનલાઇટ લો અને થોડી કસરત કરો તો તમારી રિકવરી ખૂબ જ ફાસ્ટ થશે. જો આ ઇન્ફોર્મેશન યુઝફુલ લાગી હોય તો રીલને વધુમાં વધુ શેર કરો અને મારા પેજને ફોલો કરો.